તો મિત્રો સ્વાગત છે તમારું મારા આજના એક નવા બ્લોગ વિડીયો। મિત્રો આજે આપણે આવી ગયા છીએ જે ખડ ગામ છે। મિત્રો ખડ ગામના જે વાડી વિસ્તારમાં આવેલો છે વોટરફ્લો એટલે કે પાણીનો ધોધ છે। મિત્રો એ આજના બ્લોગમાં તમને હું બતાવીશ મિત્રો, તો વિડીયોમાં બની રહેજો। જે ખંભાળિયામાં આવેલું છે મારી પાછળ જે છે વોટરફ્લો છે મિત્રો, વિડીયોના માધ્યમથી તમને બતાવીશ મિત્રો, તો વિડીયોમાં બની રહેજો। તો ચાલો મારી સાથે વોટરફ્લો બતાવું છું।
આ તો મારો આજનો વ્લોગ હતો મિત્રો. આજના વ્લોગમાં મેં તમને આખો વોટરફ્લો દેખાડ્યો મિત્રો. વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ સેક્શનમાં કહેજો. અને મારી ચેનલ ઉપર, મારા વિડીયો ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મને આગળ વધવા માટે તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટ આપજો મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો. મળું છું એક નવા ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.